મારી જહુના ભગવાન ખમા કરી સભાની જય કહેવાય છું અને ભાઈ ખમા કહેવાય છું લાલભાઈ કોઈ દાડો આ તો વરખો વીતી ગયો અને આ તો બીજી વાર પછી ધૂમવાઈ છું પણ આ ચેહના ભગવાને ઉતર્યા છે અને ભગવાનના ભગવાને ઉતર્યા છે અને મેળવીના ભગવાને ઉતર્યા છે અને વીરના ભગવાને ઉતર્યા છે તે તમે જેમ હાથમાં ફૂલો મળ્યો હોય એમ સદાય જીવન હાચવજો સદાય હોય એકતા પડી જાવ તારો ભગવાને ઉતર્યો છે પણ સભાવાળો હું દુનિયાની વાતા ધૂમવાઈ છું ખમા કહેવાય છું હું જહુ નહીં જહુનો મુદ્દો કરો એટલો ખુશ થાય જેનો ભૂજ પડે ને પડે કિરણ જા સદાય કદાચ જ્ઞાની જમનો ડંકો વગાડે છે અને સદાય હું દુનિયાની માતા જો તારા ગોપાને લઈને જો ડંકા ના વગાડો તો મારું નામ દુનિયાની માતા નહીં પણ વિજય તારા ગાયલાનું ઘર પર કોઈ દાડો જાહા નહીં આ ટોલી જણકાર એટલે જણકાર એટલે શું કહેવાય હું જોતરીઓ બોલું છું પગે અને નાની દઉંના ટેબો કદા રેલવે પુરામાં અને જણકારની રીતના વાગતો હતો આવી હાલતું બોલતું ન વાગવી જો જેની બાજુ દુનિયાની માતા સભાની જય કહેવાય છું લાલભાઈ 30 વર્ષ થઈ ગયો ત્યાં ચેહના પગલા તમે કર્યા આજે ફરીથી આટકાર ભેગો થયો તે 8 લાકડીઓ છે તો કિરણ ટોદાવ ના તૂટે મારો ભગવાન ગયા એક લાકડી હોય તો તૂટી જાય પણ 8 લાકડી હોય તો કોઈ ના તોડી કરો મારો ભગવાન ગયા તો તમે ચેહર ના થઈ જો ચેહર તમારી થઈ જાય દુનિયાનો આગો પાછું હોય કાલ હવાર પર દાડો ઉગો અને ઓનો તેલ ફૂલ પડી જાય એટલે ખળે ચેહરને પૂછી લેજો જો તમારી કુવાસીને જો હસ્તી કરી કામ મોકલો તો મારું ઘર દુનિયા તું તો દુનિયા ઢોલી રાનો દેવરે પણ 5 વર્ષનો એક્સપીરિયન્સ કિરણ હતા તને બજારમાં ઉભો રાખ્યો તો તારા શબ્દ જોડે વાત કર્યો તું કરી ઓમનો એકાદા લઈ જો તું વાત કોઈ કરી આય મારો રોજનો ધંધો મારા ભગવાન એટલે બોલાય હું કહું છું પણ જે પણ એની પરીક્ષા થાય એની પરીક્ષા આવે જે દેવમાં પડશે તો દેવ પરીક્ષા કરશે તો કોઈ દાડો ગોવાજી ના મારો ભગવાન ગયા
પોચ ઈંટોનું મંદિર હશે કે હોનાનું મંદિર હશે દેવ તો હરખું જ કોમ કરવાનું ભેદભાવ દેવમાં નહીં પડ્યા ભેદભાવ પડ્યા હોય તો તમારા કાળા માથાના મોજવી પડ્યા મારો ભગવાન એવું કહ્યું હું કહું છું જેનો હું પરસેટ પડી જા પોચ પેટની મજા લેવડાવવા આવીશું પણ કોકની પેટી તરી જા કિરણ મારો ભગવાન એવું કહ્યું ભાઈ જૂઠા લાખ લાડા તો નહીં આવડતું હું તો બજાર વચ્ચે કહું છું કે ભૂવો ડોટ વકીલનો કોદાળો સર નહીં કરવાનો કોદાળો નહીં કરવાનો કોઈ ભૂવો વાખો નહીં વટાળવાનો જો તમારા ઉમરોટી ભૂલી છે અને પાંચ ઓગળેની પૂરી બોલતી છે તો તમારા ઉમરોને કોદાળો વાખો ના મારો ભગવાન કે તે વિજય દુનિયા છે દુનિયા દો રંગી હું કહું છું પણ આ ચેહર જોડે એટલું માંગજો તમે કે ચેહર કાલ હવારમાં દાડો ઉગો તેલ ફૂલ ફૂટી જાય ગણપતિ ઈઠોડ જતારી એટલા લાલભાઈ તમારી આઠ ઘરની હોજવણ ભેગી થઈ અને ખાડો મોઢા ડાલી ખાલી એટલું માંગજો કમા બોડું નમાડે તો તારા આગળ નમાવજે દુનિયા આગળ ના નમાવરાવતી ભીખ માંગવાની વેળા આવે તો તારા જોડે મંગાવજે બાકી દુનિયાના દેરા આગળ ના મંગાવતી જો દાસ બને તો પછી હર ન બને નકર દાસ કોચાળો બોલો નહીં બને આવું મારા જમના ભગવાન એવું કહે ઢોલી જેડી પામું ચિત્ત ચોઈનો વાંચી ગઈ ચેહરે જે દાડા રમેણનો ડોટ છોડ્યો કે પહેલી તારીખે જાતા રહા એ દાડા મારા મઢમાં વાયક આવ્યું ને ડોટ આવી ગઈ પણ શોખ છે મુઠ્ઠી ભરી ના લે એક જ ચપટી નાખવા ગોડો ખેલ કરવાનો નહીં સાફ કરવો તો કર દો બોલી બીજું બોલતા આવડતું નહીં હું ધોળિયાની માતા હું ઓયથી ચપટી ઉપર છે અન બરોબર 30 બત્રી ના થઈ અને એક જ વધાવો થાય મુઠ્ઠી ભરી ના જાય પણ 30 બત્રી ના થાય મારો વધાવો થાય તો જો એક ચપટી ના કેતી દઉં પણ ત્રણ શબ્દો ના બોલું તો મારું નામ ધોળિયાની માતા દાડો બોલી બીજું બોલી નહીં મુઠ્ઠી ભરી નીકળ્યા લે તે મધી તાજવા તો લે કેટલા હો કે દૂધ કત્તીસ બત્રી ના થાય મારો વધાવો થાય તો બોલે તો ડોટ લેવો આવી ગયો અરે હો તાંત્રિક આવે અને હો જાદુગર બેઠા હોય અને હો ઈલી બેઠા હોય અને હો બાવા બેઠા હોય તો બાવાના પગમાં ઘૂઘરો ખતરાવો તો મારું કામ હું બાવાની માતા હું સદાય જે દેવથી મોટું થાય ને એ આ દુનિયામાં કશું ના કરી કરે મારો ભગવાન હું કહું છું પણ જો સભાવાળો હું સભાની થઈ ગયા રોજ આ તો ગુલાબ પડ્યો આમાં હવાર પર છે એટલે એ કરમાઈ જવાનો જે જન્મ્યું છે એનું મૃત્યુ અવશ્ય મારો ભગવાન કે ટાઈમ હોય તો બેહું ન કપસ વેટિંગ તો સર મજા લેવરાવાઈ છે કારણ કે આઠ ભાઈઓ ભેગા થઈ જેટલો ખર્ચો કર્યો આવો મેળાવડો જોવાળો હોય તો બે પેઢી જોવો તાણે થાય એમને નહીં થતું કોઈ ખેસ લેવા આવી નહીં કોઈ કવર લેવા આવી નહીં અરે મારા ભુવાનો આશીષ છોકરા થતા છે મારા ભુવાનો આર્યો થતો હશે
બાકી હું સદાય જે મોનાઈ ની બધોની માં થવાની પણ હું ગરીબની માતા મન ગરીબનો હાથ જતાળો વિજય સદાય તારા ડેકાની જેડીએ કોઈ દાડો રંડાપો નહીં આવ મારો ભગવાન કે હું કહું છું પણ ઘરનું મોભારું જોતા રહેજો આ તો ફરક છે પણ જેનો જેનો ટાઈમ આવે દુઃખનું માર્યું હવ દોડા મારો ભગવાન એવું કહે છે પણ તમે મોભારું જોશો તો તમારા ધંધા કોઈ દાડો મારો ભગવાન એવું કહે હું કહું પણ સભાવડો હું વેળાએ માતા ધૂણતી છું મારો ભગવાન એવું કહેતો છે જેના જેના ઘેર કદાય મારા જે માતા છે તો કોઈ દાડો બાપડા બિચારા કોઈ દાડો થવા દીધા નહીં પણ કોઈ દાડો થવા દેવાની નહીં પણ મારી હટ ઉપર હેડ તો ગોવાજી હું પાછી કોઈને છોડતી નહીં આ મારી હેડ છે ખોખો છું હું હઠીલી છું પાછી કારણ કે હું મેણાના મારી પાછી પંકીના ઘેર જઈશું તો મને જેટલો વટ છે